હેલો એવરીવન, અમે છે તમારા યુટ્યુબ સ્ટાર જીબી બ્રધર્સ અને જેબીએસ નારાજપૂત, જેબીએફ નંદરાજપૂત. હવે આપણી લાઈફમાં ઘણા બધા બેસું છે, પ્લે ગ્રુપ, નર્સરી, જૂનાગીજી, સિનેગરી સ્કૂલ અને કોલેજ, આ બધામાં તમારો બેસું કયો હશે? ઓફકોર્સ બધા જ હશે, પણ યંગસ્ટર મોસ્ટમાં કહેવાય તો કોલેજ લાઈફ. હા, આ સ્ટોરી છે કોલેજ લાઈફ, જેમાં છ ગ્રુપ છે: ફેન ગ્રુપ, ભયજી ગ્રુપ, ગુંડે ગ્રુપ, ગર્લ્સ ગ્રુપ, ગપિદાસ ગ્રુપ, ભણેશું ગ્રુપ. તો તમે રેડી છો સ્ટોરી માટે? ઓફકોર્સ રેડી જશો. હું જતો રહું, પેલા એ લોકો હું પહોંચી દઉં. હા યાર, આવું ટાઈમ પહેલા પહેલા હું જતો રહું. હા, એવું જ કરું. ઓરે, ક્યાં જાય છે? હું તો કઈ ને, બસ અહીંયા ખાલી આટો મારવા જતો હતો ખાલી. આપણે એવું કરીએ, આપણે ઝઘડું નથી, આપણે અકડબકડ કરીએ. અકડબકડ બમે બહુ રસી નબે પૂરે છે, સોસી નીકળે, ચાગા ચોર નીકળે, ભાગા. જોરદાર ચીડિયા. જો બાર થી દરવાજો બંધ કરી નાખ્યો છે, આજે તો તને કોલેજ નહીં જવા દઉં. હું ફ્રેશ થઉં કે ના થઉં, કોલેજ તો હું જ જઈશ એકલો. મારો પણ દિવસ આવશે, જોઈ લેશું એ દિવસ તારો. ચેટિંગ માં કોઈ ઓનલાઈન કે આ ટાઈમ શું છે? આટલો ટાઈમ થઈ ગયો, આ કરે શું છે? એક ના હોય કે શું કરવા ગયો? એટલે હું એને નથી જવા દેતો યાર. શું કરે છે યાર? એક વાર ચેક કરી લઉં. શું કરે છે યાર? આ તો આ બહાર નીકળ્યો તો જો હું એને બતાવું. હું બહાર નીકળવા દે. અરે, પાણીનો બી અવાજ નથી આવતો. આ કરે શું છે? ચેક કરી લઉં. શું કરે છે? પાણીનો બી અવાજ નથી આવતો યાર. એક વાર ખોલીને ચેક કરવું પડશે. ક્યાં ગયો યાર? ક્યાં ગયો? ક્યાં ગયો? કોલ દીગા, જેસી કરની વેસી પરની. પણ તું જઈશ, પણ જઈશ કેવી રીતે? બાઇક થી. પણ બાઇક ની ચાવી તો મારા જોડે છે. શું કરીશું? શિટ,
હા તો ખોલ તું, હું મને બાઇક ની ચાવી આપી દે, તું ખોલી દે. બાઇક ની ચાવી મારી નથી. ક્યાં છે બાઇક ની ચાવી? ડ્રોવર માં પડી છે. એટલે તે મને મામુ બનાવે એમ? ઉલ્લુ તમે યાર, આજે બાઇક ની અંદર છે. બે ક્યાં છો બંને જણા? બે યાર કે રસ્તામાં છે યાર. બે પેટ્રો પુરાવું છું યાર, આવજો બે બે મિનિટ માં. એક્સક્યુઝ મી, આઈ એમ અક્ષય. આઈ એમ ધ્રુવ. આપણી આ કોલેજમાં એક ગ્રુપ બહુ જ ફેમસ છે, એનું નામ શું છે અને એની ખાસિયત શું છે? હા છે ને, આપણી આખી કોલેજમાં એક ગ્રુપ બહુ ફેમસ છે જેનું નામ છે ફેન ગ્રુપ. અને આ ગ્રુપની ખાસિયત એ છે કે આ ગ્રુપના બધા જ કેરેક્ટર્સ અલગ અલગ સેલિબ્રિટીના ફેન છે. ઓહ સો નાઇસ. તો તમે શું મને એ ગ્રુપથી મળાવી શકો છો? હા મળાવી શકું ને. ચાલ જો, આ છે જેબી બ્રધર્સ, જેબીએસ નારાયણ રાજપૂત અને જેબીએફ નરેન્દ્ર રાજપૂત. હવે આ બંનેની ખાસિયત એ છે કે આ બંને જસ્ટિન બીબરના ફેન છે. આ બધી હરકત કરતા પહેલા ત્યાં જેબી બ્રધર્સ માં જાણેલું છે. જેબી બ્રધર્સ બે વાતથી બહુ નફરત છે, ગર્લ્સની ઇન્સલ્ટ અને જસ્ટિન બીબરની બુરાઈ. ગોટ ધેટ? ચાલ નિકાલ. જસ્ટિન બીબર ધ બેસ્ટ પોપસ્ટાર ઇન ધ વર્લ્ડ, આ બંને પોતાના પર બિલીવ કરે છે અને ડ્રીમ કેન કમ ટ્રુ. ઓકે, તો આ બે કેરેક્ટર છે, લાગે જ છે સેમ જસ્ટિન જેવા. અરે હા યાર, સેમ જસ્ટિન બીબર જ લાગે છે. હવે જો તારે જસ્ટિન બીબરને મળવું હોય ને તો આ બંને જેબી બ્રધર્સને જ મળી લેવાનું. હા એ તો છે. ચાલ તને ત્રીજા કેરેક્ટરથી મળાવું. જો, આ છે આરકે. આરકે એટલે રણબીર કપૂરનો ફેન. હવે તને જ્યાં પણ લાફાનો અવાજ સંભળાય ને એટલે સમજી લેવાનું આરકે અહીંયા જ છે. એક બાજુ એને લાફો પણ પડે છે અને બીજી બાજુ એ ગર્લ્સનો ચોકલેટી બોય પણ છે. જો, આ છે નેક્સ્ટ કેરેક્ટર વી. વી એટલે વિક્રમ ફેન. હવે આને છે ને એની લાઈફમાં છે ને ગાયક જ બનવું છે, સુર આવે કે ના આવે ગાયક જ બનવું છે. ઓહો, તમે બધા અહીંયા જ છો? હું તમારી જ વાટ જોતો હતો. હા, જો હું મસ્ત મજાનું ગીત લાવ્યો છું, સાંભળવું છે ને? અલા બોલો જ ખરા. તું ગાઉં છું, મસ્ત મજાનું ગીત લાવ્યો છું. બસ લા, હોંતી રાખ. હલો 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 હલો. પ્રેમ નો દીવાનો, ગોરી પ્રેમ નો દીવાનો, આમ ના તડપાવો ગોરી, આમ ના તડપાવો. પ્રેમ નો દીવાનો, સુ પ્રેમ નો. ભાગી ગયા.
લાગે છે કે મારું દિયરું સિંગર બનવા માંગુ છું, પણ અમારું કોઈ મદદ કરવા તૈયાર જ નહીં ને. હું આ બધાને એક દિવસ બતાવીને રહીશ કે હું સિંગર બની શકું છું. ચાલ તને ચોથા કેરેક્ટરથી મળો. જો પેલો છે ડી. હવે તને જ્યાં પણ ભીડ દેખાય ને એટલે ડી ત્યાં ડાન્સ કરતો હોય. જો પેલી રહી ભીડ એટલે એનો મતલબ ડી ત્યાં જ છે. હારકે ખાનગીકરણની વાક્ય બોલ. સર ખાનગીકરણની વ્યાખ્યા એટલે સર મેં દોડના ચાહતા હું, ઉડના ચાહતા હું, ગિરના ભી ચાહતા હું, લેકિન સર મેં રુકના નહીં ચાહતા. હા ભાઈ તું એક કામ કર, અત્યારે બેસી જા બહાર જઈને, કોલેજની બહાર જઈને આનંદથી ઉડજે, અત્યારે બેસી જા. વી તારા ફેસ ઉપરથી એવું લાગે છે કે તને બધું આવડે છે. સર તમને મારા મોઢા પરથી એવું લાગે છે કે મને બધું આવડે છે, પણ મને કશું નહીં આવડતું. હા ભાઈ હા, તું ભણવા ધ્યાન રાખ અને દોસ્તોનું સાથ છોડ. સર મારા પ્રીતડીને અહીંયામાંથી પ્રેમ કરતી રાધા મૂકીને જતી રહી. સર હા ભાઈ તું ઇમોશનલ લાગી જા, તું બેસી જા. વાંધો નહીં. જેબી બ્રધર્સ તમે તો આ ગ્રુપને લીડ કરો છો. હા સર. સર અમને તો ઘણું બધું આવડે છે. સર શું આવડે છે તમને? ઘણું બધું આવડે છે તો દેખાડો. સર પણ કહેતા ને કે આ શું હતું, અમે જે કરી શકીએ ને એ કોઈ નથી કરી શકતું. સર અમારી વાત જ આખી અલગ છે, અમે જે કરીશું સર એ તમે જોતા રહી જશો. શું સર? જોતા રહી જશો. ચાલો બતાવી દે, ગાબા કાઢ દઉં આ લોકોના. અહીંયા ડાન્સ ક્લાસ ચાલે છે તમારો? બે યાર આ લોકોને તો માર પડી લાગે છે. જો તો ખરી કેવા ચૂપચાપ આવીને બેસી ગયા. એ યાર સાહેબ શું ભણાય ભણાય કરે, એકદમ સમજણ તો પડતી નહીં યાર. આ બે ગધેડાઓ હળિયો કરવાનું મૂકશે નહીં હો. અરે ભાગી ગયા બે જણા. આ લોકો તો ભાગી ગયા. ઓ ફ્રેન્ડ્સ ગ્રુપ ઉભો રહો, ફ્રેન્ડ્સ ગ્રુપ ઉભો રહો. આ ફ્રેન્ડ્સ ગ્રુપ દરવાજો ક્યાં બંધ કરો છો? એ ભાઈ તમે કેમ આવી હરકતો કરો છો? તમારા લીધે યાર અમારા ક્લાસની બહાર જવું પડે છે. બે મને સને હેરાન કરવા મજા આવે છે એટલે કરું છું યાર. તું જલસા કર ને યાર. બે ડી મારા ભૈયાને હેરાન કરો તો હું હેરાન કરત. એ ભાઈ તમારા બેની મજામાં અમારી મોતની સજા થઈ જાય છે. બે તમારે જલસા કરો ને યાર. આ બધું શું છે યાર? રોડ નું યાર, યાર આ બધી વાતો છોડો. ચલો ફટાફટ ચલો હવે નાસ્તો કરવા જઈએ. યાર કે તારી પાર્ટી જેવા છે આ સેન્ડવિચ તારે. મેં તો કોઈ કર્યું પણ નથી. અરે મારી મેકઅપ કે ક્યાં ગઈ? ધ્યાનથી જોવો તારી બેગમાં રહેશે યાર. હા અરે આ તો ડ્રેસ સરસ છે લાવી.
મારી કઝિન મારા માટે પેરિસ થી લાવી. કેટલા રૂપિયા ની લાવી? બે 200 રૂપિયા મળે યાર. લાદરે જમા યાર, રીલ રોડ ના બાજુ માં છે યાર. કરે છે હું ક્યાં જોડે બાબા ઢીલ્લું યાર. ભાગો ભાગો. શિટ. અલ્યા અલ્યા, દીવર રેવા દો અલ્યા. કાલથી ગીત નહીં ગઉ બાપા, જેટલું મારશો. એ મન તો પાછળ આ યાર. બે વી ક્યાં છે? બે તો કેમ્પસમાં છે યાર. એ વિક્રમ ઠક્કરનો ફેન, આખો દિવસ ગીતો ગાતો હોય છે યાર. એના બધા ઘણા બધા ગીતો ગાય છે. ગીતો ગીતો. હા હા હા. હું એનું ગીત નથી સાંભળતું, તો બી બધા સમય ગીતો ગાય છે. હાડકાના તો ભૂકા બોલાવી નાખ્યા દીવર. બે કેમ્પસમાં ભાગતું હશે અને બધા મારવા દોડતા હશે. જો અહીંયા જ ક્યાં છે? દેખાય છે એ રહ્યો, દેખાય છે. હા એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો. બે ચલો ચલો, ને કરીને માર ખાઈ જશે. આપણે બચાવ જવું પડશે. ખભા તો નાખ્યા નખો જાય દિયોર. તને દસ વળગી જુગ કોલેમાં ગીતો ના ગઈશ, ના ગઈશ, તો બી તું બધા સામે જઈને ગીતો ગાય છે. તું તારી આવી જાલે તને. અલા દિયોર, હું એક ને એક દી વિક્રમ ઠક્કર બની ને રહીશ. જો સાંભળ્યું છે, વિક્રમ ઠક્કર કેવું ગીત ગાય છે, ત્યારે તું કેવું ગીત ગાય છે. એક બાજુ લોકપ્રિય સિંગર, જ્યારે જ્યારે તું મોત પ્રિય સિંગર છે. અલા આટલું તો હારું ગઉં છું. બનીશ બનીશ, તું વિક્રમ બનીશ, મને વિશ્વાસ છે તું બનીશ. અલા દિયોર, ખેંચવાનું બંધ કર. હા હા ભાઈ, ચાલો મજાક કરીએ છીએ. ચાલો ઉભો થા, ચાલ ચાલો ઉભો થા. આવે હેડો, ચાલો. મારી મારી તોડી નાખ્યા. તારો ગીત જ ગાતો હોય છે. એ ફ્રેન્ડ્સ, પીલો જો. એ જુઓ, આઈટમો આવી છે. એ સુગંધો જો, દુપટ્ટા જેવી પિંક પિંક. આપણી કોલેજમાં ગર્લ્સે ચીરતી કરે છે યાર. બચાવવું જોવું પડશે આપણે. બે જવા દે ને દિયોર, એ લોકો તો બહુ ખતરનાક લાગે છે. ઓય ઓય ઓય, પ્યાર મોહબ્બત હું સમજાવું છું, તું અહીં ઊભો રહેજે. એ કોણ છે તું? નિકાળ. કેમ ભાઈ, છોકરોને હેરાન કરો છો ભાઈ? શું કરી લઈશ તું? તને માર ખાવાનો બહુ શોખ છે. એ છોટા છત્રી, આને બતાવું કોણ છું? જો છોટા ભાઈ, અપના કામ તો પ્યાર મોહબ્બત સે હોતા હૈ, હથિયાર સે નહીં. શું તું આર કે, પ્યાર મોહબ્બત સમજાવી લીધા? તને પહેલા જ કીધું કે આ લોકો પ્યાર મોહબ્બત ના માને. આરકે પેલી કાવ તો સામે છે, ઘી સીધી ઉંગલી છે ના લઈ લે. ઉંગલી કો ટેડી કરવી પડતી હે. આ લોકોને એમની ભાષામાં જઈને સમજાવવું પડશે, તો જ આ લોકો માનશે. હું સમજાવીને આવું છું. સાચી વાત છે બ્રો. એવી જ રીતે સાપને પકડવા માટે સપેરાની જરૂર પડે છે, સાપને પૂરવા માટે ટોપલીની જરૂર પડે છે. એવી રીતે આ વિલનને મારા માટે મારા જેવા હીરોની જરૂર પડે છે. રાઈટ, તો ચલો ચલો. રોનીભાઈ, તે જીબીને ડાન્સ કરતા જોયો હશે, એક્ટિંગ કરતા જોયો હશે, પણ તે જીબીને એક્શન કરતા નહીં જોયો હોય. હવે જીબી બદલ તને જીબીનો એક્શન બતાવશે. આ લોકો મારી સામે બોલે છે અને રોનીભાઈ સામે ટક્કર લેશે. આ લોકોને હવે રોનીભાઈનો પાર બતાવવો જ પડશે. We'll be right back.
તમને ખબર છે કે અઠવાડિયે પછી શું છે? હા મને ખબર છે, અઠવાડિયે પછી આપણે ફૂટબોલ ગ્રાઉન્ડ પર જવાનું છે આપણે. હા મને યાદ છે. તે કામ કરીએ આપણે ત્યાં જઈને એમને બતાવી દઈએ. વી રેવા દેને શું લેવા જવું છે ફૂટબોલ ગ્રાઉન્ડમાં? ના ના જઈએ યાર, ચલો ને યાર. આજો મારી વાત છો, અગર આપણે ત્યાં ફૂટબોલ ગ્રાઉન્ડ નહીં જઈએ તો એ લોકોને એવું લાગશે કે આપણે એમનાથી ડરી ગયા. તમને ડર લાગતો હોય તો અમે બે જતા આવીએ, જોઈએ તો શું છે આ લોકોમાં. આપણે ત્યાં જઈશું એટલે ખબર પડશે કે એ લોકો પ્લાન શું છે, જવું જરૂરી છે. હા શું કેવું છે? ઓકે જે બીએસ, અમે આવીશું. કારણ કે ફેન ગ્રુપ હંમેશા જોડે હોય છે અને એમની તાકાત પણ જોડે હોય છે. ચલો જોઈએ, આપણે બતાવી દઈએ આ લોકોને, પાવર બતાવવો પડશે ફેન ગ્રુપનો. ફેન ગ્રુપ હજુ આયા કેમ નહીં? સાચી વાત છે, વેલકમ ફેન ગ્રુપ. ચલો ચલો. હા ચલો, હાલો હાલો. એક તો બાઇક ચલાય ચલાય વગડામ લઈને આયા છે ને. અરે રોનીભાઈ દેખાતા નથી, ક્યાં છે રોનીભાઈ? રોનીભાઈ એક મીટરથી બહાર ગયા છે લાગે છે. રોનીભાઈ આપણાથી ડરી ગયા લાગે છે. રોનીભાઈ કોઈનાથી ડરતા નથી, આખી કોલેજ એમનાથી ડરે છે. એવું છે? અને વાત સાચી છે. ગરમી બહુ છે. ગરમીથી યાદ આવ્યું, તમારા ગ્રુપમાં બહુ ગરમી છે ને? હા છે ગરમી. શું કરી લઈશ તું? અગર મેં થોડી જલ્દી કર, થઈ જાય એક મેચ. જેવી ભાઈલું, મને તો ડાઉટ લાગે છે કે દાળમાં નહીં પણ પૂરેપૂરી દાળ જ કાળી છે. સાચી વાત છે. આરકેની વાત સાચી છે, આપણે અહીંથી જતા રહેવું જોઈએ. મિત્રો આ લોકોને જોઈને એવું લાગે છે ને કે આપણે સૌ ધોવાના છીએ. બે કઈ ધોવાના નથી, આ લોકોને ધોવાના છે આપણે. હા તો હેડો જોઈએ. રા કોની જુઓ છો? જોજો ગેમમાં એક ચેન્જ છે. ગ્રાઉન્ડ ફૂટબોલનું છે, બોલ બાસ્કેટબોલનો છે અને રમવાની છે રગ્બી. બોલ મંજૂર છે? મંજૂર છે. આવી જાઓ આવી જાઓ, રમી કાઢીએ. બતાવી દઈએ આ લોકોને. આ લોકો સીધી રીતે નહીં જીતવા દે, આપણે બીજો રસ્તો અપનાવવો જ પડશે. કયો બીજો રસ્તો?
ફ્રેન્ડ્સ, મને એવું લાગે છે કે આ ફૂટબોલ મેચમાં આપણે મારા માંગે છે, એટલે મેં બલુભી પૂરતી રીતે ગેમ પર રમાય છે, એટલે આપણે ઈગનો જવાબ પદ્ધતિ આપવો પડશે. જે આપણા જોડે કરે છે ને સેમ ટુ સેમ, કોપી ટુ કોપી, આપણે બી એમાં જ કરવું પડશે. તો શું કરવું છે? મેચ રમવી છે કે ઘરે જવું છે? હું તો કહું છું આદિ હરીને બતાવીને રહીએ કે ફ્રેન્ડ ગુમ હું સર. બે તાતી કેમ થતું નથી? તાતી કેમ થતું નથી યાર? આ લોકો તો ચટ્ટી હું બને છે, ચટ્ટી મને ચટ્ટી જો ધોઈ દઈશ તમારી માતા. યસ, ચાલો હડો ધોઈ મારું. ગોલ જી ગયા, યસી ગયા, લે લે તારે. હે, હું આ લોકોને મારા હાથથી નહીં મારું પણ આ બાસ્કેટબોલથી મારીશ. પડદે ફાડી નાખ્યો દિયોર. અમારો એક કાન ના પડદા ફાડ્યા, હું તારા બે કાન ના પડદા ફાડીશ. દિયોર, અલ્યા આને કઈ થાતું નહીં, ચિયા પ્રકારનો બન્યો સલા તું. હવે જો હવે જો હેલો, હા સર, હું સાહિલ વાત કરું છું, ફૂટબોલ કોચ. આ તમારી કોલેજના છોકરાઓ અહીંયા ઝઘડામાં ઝઘડી કરતા હતા. હા સર, હા, એમના ઉપર થોડો કડક રિસ્પોન્સ આપજો. કંઈ વાંધો નહીં, એ તો મારી ફરજ હતી. થેન્ક યુ. મે કમ ઇન સર. આવો આવો, વેલકમ. કોલેજના ક્લેવર સ્ટુડન્ટો, મારી કોલેજનું નામ બહુ ઊંચું રાખ્યું છે. બોલો સર, શું કામ હતું? ગો બેક. સર, તમે આમાં ગરમ શું થાવ છો? સર, અમે આ રોનીભાઈ જોડે મેચ રખાવી હતી અને એ મેચ સર અમે જીતી ગયા, એટલે આ લોકો સર અમને મારવા માંગે છે. પણ સર, અમારો શું વાત? આ લોકોએ શરૂઆત કરી હતી મારવાની. સ્ટોપ, સ્ટોપ ધી ફાઇટિંગ. અહીં કોલેજમાં લડવા આવો છો? તમારા પેરેન્ટ્સને બોલવામાં આવશે અને આવતીકાલથી તમને કોલેજમાંથી રસ્ટિકેસ કરવામાં આવશે. રોની, બેક ટુ ક્લાસ. સર, જે ગુનેગાર હતા સર, એમને તમે છોડી પણ નાખ્યા, પણ અમે તો કંઈ કર્યું પણ નથી, તો બી તમે આવી પનિશમેન્ટ આપી કેમ સર? શું પ્રોબ્લેમ છે? કંઈ કહો તો કંઈ ખબર પડે. તારી વાત સાચી છે, પ્રોબ્લેમ એ છે કે રોનીનો મોટો ભાઈ ગુંડો છે
અને મને ધમકી આપી છે હું એને કંઈ બોલીશ અથવા તો કોલેજમાંથી નીકળી દઈશ તો એ મારા ફેમિલીને નુકસાન પહોંચાડી શકે છે. સર, આઈ અન્ડરસ્ટેન્ડ યોર પ્રોબ્લમ. અમે તમને ખોટું સમજાય એના માટે સર. ઇટ્સ ઓકે, બેક ટુ ક્લાસ. ઓકે સર. બે ભાંડિયા, કાલે મારી જોડે રાત્રે શું થયું ખબર છે? શું થયું? બે, જે મારી જોડે થયું એ કોઈની જોડે નહીં થયું હોય. એવું તો કેવું થયું? એમાં શું થયું જો, ડરતો નહીં તો એક વાત કહું. જો મારા ફ્લેટમાં હું પથારી ઉપર સૂતો હતો ત્યાં આકાશમાંથી એક સ્પેસશિપ આવ્યું. એમાંથી એલિયનો નીકળ્યા અને બધા અલગ અલગ દિશામાં જતા રહ્યા. અને પછી શું, હું સ્પેસશિપમાં જતો રહ્યો અને એક જોરદારની વસ્તુ લઈને આવ્યો. એ તો મારા ઘરે પડી છે, તને પછી બતાવીશ. એ ટપોડી, આ કોલેજમાં તો જો કેવી ગરમી લાગે છે, એસી પણ નથી. શ્રેયા, એક કામ કરને, તું જ ન ખાવી દે. વેરી ફની. આ ચીપ લોકો તો જો કેવું જોવે છે સામે ટુકુર ટુકુર. જવા દે ને, એ લોકો તો એવા જ છે. એક દિવસ આ લોકોને બધા મારશે પછી જ ખબર પડશે. ઓ યસ, યુ આર રાઈટ. Good morning everybody, sit down. આરગે યાર, આ સર મને ઊંઘવા ના દીધો યાર. માથે ચોક માર્યો, હજુ માથું દુખાય છે યાર. ચોક જ માર્યો છે પથ્થર ને કે હજુ સુધી માથું દુખાય છે તને? આ સર નો નેક્સ્ટ લેક્ચર ક્યારે છે? અરે નેક્સ્ટ લેક્ચર આ સર નો જ છે, લેક્ચર લેવાનો છે. બતાવ સર ને, આ બતાવ ઉભા તું. ગાઈસ, કાલે રાત્રે હું સલીના ગોમિઝની એલ્બમ જોતો હતો અને સપના જોતો હતો, એવું લાગ્યું હું એને જોડે એલ્બમ કરું છું. પાસ સારે ચોક મારી બધું બગાડી નાખ્યું યાર મારું સપનું. બે યાર, આરકે મારી જે આવ્યો છે આ સરને હેરાન કરવાનો. ક્લાસમાં આરકે હસી જઈને બધા ક્લાસમાં પત્તા ફાડતો હોય ચોકડામાંથી. આવા ક્લાસ પછી હમણાં નહીં હો, આ પછી હમણાં નહીં પછી. પણ તું શું કરીશ ભાઈ, તું સવાલ ના કરને યાર, બરાબર પત્તા પાડી ને. ઓકે વી, હું શું કહું છું, ક્લાસમાંથી બધાના ચોપડા ફાડી કાગળ લેતો હોય. પણ યાર શું કામ છે? જે કીધું એ કરને ભાઈ, જાણ લેતો હોય ફટાફટ જા. ગુડ આફ્ટરનૂન, સિટ ડાઉન. કોણ છે જે આવી હરકતો કરે છે? તમે અહીંયા ભણવા આવો છો કે આવી હરકતો કરવા આવો છો? જેને ભણવું હોય એ ભણે, નહીં તો બાકીના બધા ક્લાસની બહાર જતા રહે. કોણ જાણે કેમ ભણવા માટે આવે છે કે રોકેટ બનાવીને ઉડાડવા માટે આવે છે? પોકેટ મે રોકેટ હે, પોકેટ મે એ બંટોલે સાહેબ મારસે બંટોલે બંટો બંટો. સાયલેન્સ. કોણે ફેંક્યા હશે આ રોકેટ? મને તો ફેન ગ્રુપનું જ કામ લાગે છે, પણ હાલ મારી પાસે કોઈ પ્રૂફ નથી. બહુ રોકેટ બનાવવાનો શોખ છે ને, બધાને રોકેટમાં બેસાડી ના ઉડાડું ને તો મારું નામ વિમલ સરની. ઓહ, હેન્ડ રાઇટિંગ કોના હશે? આ તો ફેન ગ્રુપના વિના જ લાગે છે. નહીં નહીં, આખા ફ્રેન્ડ ગ્રુપનું જ કામ લાગે છે. બરાબર, આ બધાનો પર્દાફાશ મારે કરવો જ પડશે. સ્ટેન્ડ અપ, આઈ સે સ્ટેન્ડ અપ. આ પત્તા તે જ ફાડ્યા છે ને, અને આ રોકેટ તે જ ઉડાયા છે ને મારી પર? ના સાહેબજી, આ કામ મેં નહીં કર્યું, આ કામ મને આરકે સોંપ્યું હતું. ના ના સર, આમાં મને કંઈ નથી ખબર. કોણે કર્યું છે? સાચું બોલ. સર મેં નથી કર્યું સર, અમે લેડીઝ સેફ કરી રહ્યા. એનું મને સર કે આ બધું અમારે કર્યું હોય?
સર આવેલું જૂઠું બોલે છે સર. સર અમે મસ્તી મજાક હેરાન કરવા બધાને છોડી નાખ્યું છે સર. અમે તો હવે ભણવા પર ફોકસ કરીએ છીએ. સર આ બહુ ખોટું બોલે છે. આ લોકો બધું અમા પર છોડી નાખ્યું સર. અમે ભણવા પર ફોકસ કરીએ છીએ અને મસ્તી મજાક અમે છોડી નાખીએ છીએ સર. એમ હું શું ઇલાહાબાદથી આવ્યો છું? ઓ સર તમે ઇલાહાબાદના જો કેમ અમે નોકરી કરાવો છો કેમ? ઇલાહાબાદમાં નોકરી નથી? ત્યાં કોલેજ હોય કે ના હોય તમે બધા અહીંયાથી નીકળો. કઢાવ ના જાણે ક્યાં ક્યાંથી આવી જાય છે ટાઈમ વેસ્ટ કરવા. સર આ તો ખાલી આપણે એક્ઝામ આપવા આવ્યા છો કે ગેમ રમવા આવ્યા છો? સર આ તો એકદમ ગેટ આઉટ. હવે શું કહું છું બે આ સર? ઓય ચાલ મુર્ગાબન. મુર્ગાબન આપણા બચાને જઈશું તો કોણ જશે બચાવ? ચલો બચાવ, ચલો બતાવો. દેખો અમારી હાલત ક્યાં કર દી, કુત્તો કિધર મારા હમકો. કિસને મારા? દો લોગ હે ઓર તીન ચાર ઓર લોગ ભી હે. તુમ લોગોને હમારી નાક કટવા દી. કિસકી હિંમત હુઈ મેરે ગ્રુપ કો મારને કી? મેરે ગ્રુપ કે સામને કોઈ આંખ ઉઠા કે ભી નહીં દેખ સકતા ઓર તુમ લોગો કુત્તો કિધર મારા હે. અબ તો વો લોગ નહીં બચને વાલે. ભૈયાજી આપ ગુસ્સા મત કરો, હમ લોકો દેખ લેંગે. ભૈયાજી કો ગુસ્સા આ ગયા ના તો મામાજી કો ગુસ્સા આ ગયા, ઓર મામાજી કો ગુસ્સા આ ગયા સમજ લો પૂરી દુનિયા હિલ જાયેગી. ભૈયાજી શાંત શાંત. મ્યુઝિક બજા ટોની. હા હા ભૈયાજી બજાતા બજાતા હું. ઇન લોકો કા અબ કુછ કરના પડેગા. જિનકો ભી તુમ માનના ચાહતે હો ના ઉસ પે નજર રખો. જહાં ભી અકેલે મિલેંગે વહી ઉનકા ફૈસલા કર દુંગા.
भैया जी, भैया जी, यही लोग हैं, छोड़ना मत इन लोगों को। फैन ग्रुप, तुम लोगों को मालूम नहीं है, तुम लोगों ने अपनी जिंदगी की सबसे बड़ी भूल कर ली है। तुम लोगों ने भैया जी के आदमियों पे हाथ उठाया है, अब तो तुम लोगों को ऊपर वाला भी आके नहीं बचा सकता। भैया जी हो या कोई भी हो, हमारे कॉलेज में कोई गलत काम नहीं कर सकता। हाँ, हमारे कॉलेज में रैगिंग नहीं करने देगा किसी को भी नहीं। रैगिंग क्या, मैं तो कुछ भी कर सकता हूँ। जेबी ब्रदर्स, ये भैया जी तो हैं बहुत ऊंची ताकत लगते, अपने यहाँ से जाते रहते। चलो। अरे कोई भी हो, हम किसी से नहीं डरते और बुरे लोगों से बिल्कुल भी नहीं डरते। वाह, तुम लोगों को पता नहीं होगा, अगर भैया जी को गुस्सा आ गया ना तो मामा जी को गुस्सा आ गया, और मामा जी को गुस्सा आ गया पूरी दुनिया हिल जाती है। मामा जी, ये मामा जी कौन है? अरे मामा जी को कोई भी हो, हमारे कॉलेज में हम किसी की दादीगिरी से नहीं डरते। आज तो तुम लोग कॉलेज में हो इसीलिए बच गए, कभी बाहर मिलना फिर दिखाता हूँ मामा जी और भैया जी का पावर। ठीक है, हम भी देख लेंगे, किसी दिन आ जाना, देख लेंगे हम भी, देख लेंगे क्या कर सकते हैं, हमें भी दम है कुछ। जो सांभळो, આ આપણી લોકેશન છે, અહીંયા આપણે ફોટોશૂટ માટે આવ્યા છે, જગ્યા સારી છે, यहाँ पे पहुंच गया हूँ लीलापुर गांव में, फैन ग्रुप वाले भी इधर ही है। हाँ, आप जल्दी आ जाओ। हाँ ओके, ठीक है। બાર જો અત્યારે શું કર્યું, અર્જન્ટ છે? હા ચાલ, આવ્યો 5 મિનિટ, હા 5 મિનિટ આવ્યો, 5 મિનિટ, હા ચાલ જલ્દી જઈએ, ક્યાં જવું છે? અર્જન્ટ છે કામ, જલ્દી જલ્દી ફટ, જલ્દી જલ્દી જલ્દી। नमस्ते फैन ग्रुप, कॉलेज में बहुत उछल रहे थे ना, अब यहाँ पे उछल के दिखाओ, बहुत फाइटिंग करने का शौक है तुम लोगों को, अब यहाँ पे करके दिखाओ फाइटिंग। अब तो तुम्हारे जेबी ब्रदर्स भी नहीं है यहाँ पे,
सोच रहे होंगे जेपी ब्रदर्स को बुलाएंगे, वो नहीं हो सकता, मेरे आदमी ने मार के फेंक दिया है। મને કોઈ પાછળથી દંડો માર્યો અને એના પછી મને કંઈ યાદ નથી. હું લીલાપુર ગામમાંથી પસાર થઈ રહ્યો હતો. તમે બંને જણા મને બેહોશ પડેલા મળ્યા. ત્યાર પછી હું અમારા ડૉક્ટર અશોકભાઈ જોડે લઈને આવ્યો. તમને બંનેએ કોઈએ પાછળના ભાગમાં દંડાથી મારેલ છે, બેઠો માર મારેલ છે. બે ત્રણ દિવસ દવા લો અને ઓબ્ઝર્વેશનમાં રાખું છું અને જરૂર પડે તો એક્સરે પડાવીશું. ના ડૉક્ટર, અમારું બહુ પ્રોબ્લેમ છે, પ્લીઝ અમારે અહીંથી જવું પડશે. તમારે રહેવું જ પડશે, આરામ કરવાની જરૂર છે. બ્રો, એસડીને ફોન કરવો પડશે કે કેમ, ફેન ગ્રુપ બહુ મુસીબતમાં છે, ફોન કરે જલ્દી. હેલો એસડી, ક્યાં છે તું? પાણી લેવા ગયો છે? બે, મને એવું લાગે છે કે ફેન ગ્રુપ પ્રોબ્લેમ છે, તું જલ્દી પહોંચ. અમે બી આવીએ છે 5 મિનિટમાં, એ પછી હું તને આવીને કહીશ. ચલ ભાઈ, બ્રો ચલ. चल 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 ब्रो, चल जल्दी, फैन ग्रुप आपने जरूर चल.
कल हमारे साथ जो हुआ। भैया जी अब टेंशन मत लो भैया जी, हम सब फैन ग्रुप को मार के बाहर फेंक देंगे। हम सब ने आपका नमक खाया भैया जी, और अब अदा करने का वक्त आ गया है। इन लोगों को अब बल से नहीं मारा जाएगा, इन लोगों को अब छल से मारा जाएगा। भैया जी छल से? जैसे शतरंज में राजा को मारने के लिए रानी को आगे करना पड़ता है। वाह भैया जी वाह, क्या दिमाग लगाया है, एक तीर से दो निशाने। भैया जी की जय हो, भैया जी की जय हो, भैया जी की जय हो। हाय, माय सेल्फ राज। ओके, एक्चुअली मारा एक प्रॉब्लम हतो। तमे लव गुरु छो ने? हाँ। मारा एक प्रॉब्लम छे, तमे सॉल्व करी आपशो? એકચ્યુઅલી હું અત્યારે લવગુરુ નથી, હું જીબીએસ છું, તમે કાલે 10:30 આવજો, હું તમને પ્રોબ્લેમ સોલ્વ કરી આપીશ, બરોબર? બધી ના ના અત્યારે યાર, હું જે કેસ હોય કરીશ, તમારે જેટલા પૈસા લેવા એટલા લઈ લો બે, હું પૈસા માંથી નથી કરતો, હું સાચે લઉં ને એની હેલ્પ કરું છું, જા ચાલ। તમે સાચા લવગુરુ હોય ને, બરાબર? આપણી કોલેજમાં એક છોકરી છે શ્રેયા નામની, એને પટાવીને બતાવજો તો હું માનું। બકા હું લવગુરુ છું, માધી કું છોકરી પટે ના ને એને હું પટાવી દઈશ, તને હું બતાવી છું, જોજો હું લવગુરુ છું, બકા પટાવી દઈશ, જા તું જા ચાલ। જીબીએફ અલા મુકનો દિયર મોબાઈલ, મારે એક વાત કરવી સર, હારું મારી જોડે સ્ટુડિયો તો સર અને આલ્બમ કરું સર, પણ મારું હારું મારું દિયર હિરોઈન મળતી નહીં। બે પ્રેવી શાંતિ રાખ ને, તારી શોધ ચાલુ રહે, મળી જશે, તારી શોધ ચાલુ રાખ બકા, મળી જશે, કોઈ ને કોઈ મળી જશે, બસ ને શાંતિ રાખ। એક્સક્યુઝ મી વી। યસ બોલો ને। મેં સાંભળ્યું તમે ગુજરાતી મૂવીની એલ્બમ કરો છો। હા કરું છું ને, હું પણ ગુજરાતી મૂવીની એક્ટ્રેસ છું, મારે પણ તમારી ગુજરાતી એલ્બમમાં જોડાવું છે। શું વાત કરો છો, તમે મારી એલ્બમ માટે એકદમ પરફેક્ટ લાગો છો, અને અત્યાર સુધી મેં 10 છોકરીઓ જોઈ, પણ તમારા જેવી પરફેક્ટ છોકરી મને મળી નથી, શું કહેવું, સાચી વાત ને? અને હવે તમે તો ઉપર તો નીચે પરફેક્ટ જ છો, પણ હું શું કહું છું કે પૈસા કેટલા લેશો? ના મારે પેમેન્ટ તો નથી લેવું, કેમ કે મારે શીખવું છે અને મારે આગળ વધવું છે, એટલે। એવું છે ને, આમ તો ખરેખર તમે મારા આલ્બમ માટે પરફેક્ટ જ છો, બરોબર, એટલે આમ તો કોઈ વાંધો આવે એમ નથી, પણ હું શું કહું છું, તમારો નંબર મારી જોડે છે જ, બરોબર, એટલે હું તમને મારો એડ્રેસ વોટ્સઅપ કરું છું, એટલે એના પર તમે આવતીકાલે આવી જાઓ, તમે સ્ટુડિયો પર આવો ને, એટલે આપણે આલ્બમ શૂટ કરી નાખીએ। ઓકે થેન્ક યુ વીએન જેપીએફ। કઈ પ્રોબ્લેમ છે તમારે, હું તમારી હેલ્પ કરી શકું છું? તું કોણ છે? અમારો પર્સનલ મેટર છે, તું વચ્ચે ના પડીશ, ચાલ। હું છું જીબીએફ નંદ રાજપૂત, જસ્ટિનનો ફેન, અને છોકરી બહુ રિસ્પેક્ટ કરું છું, અને કોઈ બી દેખાય દેખાય કે મને છોકરી રિસ્પેક્ટ નથી કરતો એને પાઠ પડાવવા હંમેશા તૈયાર રહું છું। ઓ હેલો, આ મારી ગર્લફ્રેન્ડ છે, હું શાંતિથી વાત કરું કે ગુસ્સેથી વાત કરું, તારે શું છે, ચાલ નીકળ, નહીં તો પડશે મારો એક પંચ। એક કામ કર યાર, મને ડર લાગે છે યાર, હવે કઈ કરવું પડશે, શ્રેયા બે મિનિટ બાજુમાં આવ્યા ને, હાય બાય, બે મિનિટ મારે વાત કરી। શ્રેયા, હી ઇઝ યોર બોયફ્રેન્ડ? યસ હી ઇઝ માય બોયફ્રેન્ડ, બટ આઈ બ્રેક અપ વિથ વિનાશ એન્ડ હી ફોર્સ મી।
નો પ્રોબ્લેમ. જ્યારે જેબીએફ હોય ત્યારે પ્રોબ્લેમ સોલ્વ ના થાય એવું બની ના શકે. હવે જુઓ તું મારું મેજિક. હે લિસન ડુડ, શ્રીરાને તું નથી ગમતો તો પ્લીઝ તું અહીંથી જઈ શકે છે. તું વચ્ચે ના પડીશ, તને બહુ મારીશ. ઓહ તું મને મારીશ? ડોન્ટ સે કે તું મને મારીશ, આઈ એમ અ માર્શલ ચેમ્પિયન. વિનસ, મેં તને કીધું ને હું તને લવ નથી કરતી. કાલે મેં તને બીજું છોકરી જોડે જોયો હતો. યુ ચીટ મી ડોન્કી. તે મને ડોન્કી કીધું? બોસ, તમારી જોડે કોઈ દુશ્મની નથી. તને ખબર છે આ કોણ છે? કોણ છે? આ મારો ન્યૂ બોયફ્રેન્ડ છે. ક્યારે બન્યો? એ હમણાં જ બન્યો છે અને આગળની સ્ટોરી તને જેબીએફ કહેશે. હા એટલે કાલે બને તો, અને કાલે પછી મેં એને આવી કીધું. કઈ રીતે? એ કેમ? અને એકચ્યુઅલી તો શ્રેયા છે મારી ક્લાસમાં છે, એને એક દિવસમાં રસ્તોમાં જતો પછી એને એક્ટિવ પકડી ગઈ ત્યાંની, અને પછી લિફ્ટ માંગી અને પછી એક્ટિવ પર બાઇક પર બેસાડી નાખ્યું. સો પછી પછી આ લેવું કહી નાખ્યું અને બની ગયું ગર્લફ્રેન્ડ. તું જાણતો નથી કે હું કોણ છું. તે મારી ગર્લફ્રેન્ડને પટાવી છે, હવે હું તને બતાવીશ, જોઈ લઈશ તમને બંનેને. સોરી, મારા લીધે તને પ્રોબ્લેમ ઉઠાવવી પડી. ના ના એવું કઈ નથી યાર, ફ્રેન્ડ માટે ચાલે ઘરે બધું. ઓકે સો ગુડ, બાય, હું નીકળું છું. બે પણ ચાલ બેસી વાત કરીએ. ના ના આપણે કોલેજ પર વાત કરીશું. તો તો સારું, જતે રહેજે. ચા પીએ છીએ? ચા મને નથી ભાવતી. તો કોફી પીએ છીએ? કોફી પણ મને નથી ભાવતી. તો આઈસ્ક્રીમ ખાવ છીએ? આઈસ્ક્રીમ ના નથી ભાવતી. તો સોડા પીએ છીએ? ના. હવે ચલને, હવે ચલને, હવે તું બાઇક પર બેસને, હવે જિંદગી. ઉદાસ વખત, ઉદાસ મોસમ, કિતને ચીજો પે લાઈજમ લગતા તેરે ના હોને સે. બેન તો કોઈ ફરક નહીં પડ્યો, કઈ વાંધો નહીં. સે તને લાગતો આપણા બેચે કોઈ ફીલિંગ આવી રહી છે? ફીલિંગ્સ મારા તરફથી? હા, તને લાગતો? ઓ રિયલી? મને એવું લાગે છે કે આપણા બે વચ્ચે કે જોરદાર એટ્રેક્શન લાગે છે બાપ બોસ. એટ્રેક્શન અને મારા તરફથી? તને લાગતી લાગતું એનો મતલબ તો ચોક્કસ લાગે છે. ના એવું કઈ નથી, પણ તને કેમ એવું લાગે છે? તને મારો સાથ ગમે છે? મને તારો સાથ પસંદ. આઈ લાઈક ઇટ, નો ફોર્મેલિટી, નો એક્સપેક્ટેશન, ઓન્લી જસ્ટ યુ, મી એન્ડ લવ. આઈ લવ યુ, વિલ યુ બી માય ગર્લફ્રેન્ડ? આઈ લવ યુ ટુ. ઓકે ચલ, જને બહાર ફરવા લઈ જઉં, મારી દુનિયામાં લઈ જઉં તને. આજે આજે પ્રપોઝ લેટર નથી, પણ તને ચોકલેટ ડે છે, તો તને ચોકલેટ આપી શકું. થેન્ક યુ, મોસ્ટ વેલકમ. ચલ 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 જલ્દી ચલ. હાય જેબીએફ. હે, હાય, બેસને. થેન્ક યુ જેબીએફ. તે મારી વાતો જે હતી એ સિરિયસલી લઈ લીધી છે. મારો જે એક્સ બોયફ્રેન્ડ એને ભગાવવા માટે હું તો એક્ટિંગ કરતી હતી. ડોન્ટ વરી, હું પણ એક્ટિંગ જ કરતો હતો. અને એવું તો તું મારો નંબર લઈ લે, જ્યારે બી તારો એક્સ બોયફ્રેન્ડ આવે ત્યારે મને તું મને ફોન કરી દેજે, હું આવી જઈશ તને બચાવવા. ઓકે થેન્ક્સ. ડોન્ટ બી થેન્ક્સ યાર, હું તો તારો બોયફ્રેન્ડ છું તો થેન્ક્સ તો ના કહેવું પડે. ઓકે હવે મારે જવું પડશે, મારે મોડું થાય છે. હા તો ચાલ તને ઘરે મૂકી જઉં. હા તું શું કહેતો હતો યાર? હા શું કહેવાય, તને ડાન્સનો શોખ છે? છે શોખ? આમ સારું સારું સારું. મેં તો તને પહેલી વાર જોયો ત્યારે જ મને લવ થઈ ગયો હતો, કેટલો ક્યુટ લાગે છે. થેન્ક્સ ફોર કોમ્પ્લિમેન્ટ. અને તો મેં પહેલી વાર જોયું ને, તને જોતા જોતા લાગ્યું આખી જિંદગી નીકળી જાય. રિયલી બેબી, તારા જેવો બોયફ્રેન્ડ તો આ વર્લ્ડમાં કોઈ ના હોય. આઈ એમ સો લકી. થોડું થોડું વધારે થઈ ગયું, પણ કંઈ વાંધો નહીં, આપણે તો ચાલશે ચાલશે બધું. તને ખબર છે કે આજે કયો દિવસ છે?
આજે કયો દિવસ છે? આજના દિવસે મારી એક્સ ગર્લફ્રેન્ડ હતી અને એને મેં પ્રપોઝ માર્યો હતો. ઓહ ગુડ. તો બ્રેકઅપ કઈ રીતે થયો તારો? એ તો બહુ લાંબી સ્ટોરી છે, તું શું કરી સાંભળીને? અરે યાર, મને લવ સ્ટોરી સાંભળવાનો બહુ શોખ છે. એવું છે? આજ સારું, તને કહું, તને સ્ટોરી કહીશ પણ શોર્ટમાં કહીશ. વાત એવી છે કે હું 12મા ધોરણ ભણતો હતો અને 12મા ધોરણમાં એક છોકરી હતી જે આખી સ્કૂલમાં ફેમસ હતી અને બધા છોકરો એના પાછળ પડ્યા હતા. પછી કંઈ નહીં, પછી એને જોગિંગ કરી દીધી સવારે. પછી જો જોગિંગ કરવાનું સ્ટાર્ટ કર્યું, જોગિંગ કરતાં કરતાં પછી મેં પ્રપોઝ મારી નાખ્યો આજના દિવસે. પણ એને મેં ના પાડી, કારણ કે એનો બોયફ્રેન્ડ હતો અને પછી બોયફ્રેન્ડને ચીટ કરી દીધું. તો પછી મેં સિક્રેટ ડાયલોગ છે, મેં પછી કીધું અને આ પડી આખી. પછી એની લાઈફમાં એની એક્સ બોય પાછો આવી ગયો, તારી ખુશીમાં મારી ખુશી છે, તો એને તો આ બોયફ્રેન્ડને બોન માફ કરી દે. પછી આજે મેં ફ્રેન્ડ છે. ગુડ સ્ટોરી. અને JBF તારી સ્ટોરી બી સારી છે. અને એમ કહું છું કે જે તેં જે કર્યું છે એ સારું કર્યું છે, અને છોકરી જે છે એ ગાંડી કહેવાય. આની જગ્યાએ હું હોત તો તમને ના છોડું. શું કહું છું? મને કંઈ સંભળાયું નહીં. ના ના યાર, હું તો મસ્તી કરું છું. તું મસ્તી કરે છે પણ હું તો નથી કરતો ને. ઓકે બોલ. હા તો હું કોલેજમાં હતો ને, તો કોલેજમાં તને રોજ જોતો હતો. હું તને કહેવા માંગતો હતો પણ હું કોઈ ખાસ મોકો તો એને રાહ જોતો હતો, પણ આજે ખાસ મોકો છે. સો આઈ લવ યુ. બટ યુ આર માય બેસ્ટ ફ્રેન્ડ. અને મેં આવું વિચારું પણ નથી યાર ક્યારે. હા તો વિચારી કહેજે મને. સારું ચલ, વિચારીને કહીશ. હા ચલો વિચારી કહેજે. વિચારી કહેજે. પણ મને 3 સવાલનો જવાબ આપ. મરાઠીમાં માને શું કહેવાય? આઈ આઈ કહેવાય. ગુડ. રામ ના મોટા છોકરાનું નામ શું હતું? લવ લવ છે. ગુડ ગુડ ગુડ. વિષ્ણુ ભગવાનનો માથાનો તિલકનો આકાર કયો હોય છે? યુ શેપમાં છે. વાવ. હવે આ 3 સવાલને જવાબને સાથે કરીને બોલ. આઈ લવ યુ કહેવાય છે. તું તો કહેતી હતી તું નથી કહેવાની, બોલી તો દીધું આઈ લવ યુ. તું સાવ પાગલ છે યાર, તે મને આઈ લવ યુ કહેવડાવી દીધું. ભાઈ હું તો એવો જ છું. આપણી જોડી ને સલીના કોમ્બીઝ અને જસ્ટિનની જોડી લાગે છે. જાને જૂઠા. ના જૂઠ નથી બોલતો યાર હું. આરા બસ સાચું કહું છું યાર. તું ચાલ કેનેડા જનરલ. બસ તું આ બંને અહીંયા. આજે મોકો છે, હવે બતાવીશ. હેલો ક્યુટ કપલ્સ, ઓળખ્યો મને? હા ઓળખ્યો. તને કીધું ભૂલા ડોંકી. ઓકે ડોંકી. હા આજે બતાવું તને. તને પોતાની ઉપર બહુ ઘમંડ છે ને, ચાલ એક ગેમ રમીએ. કઈ ગેમ? શ્રેયાની કોઈ પણ એક કિંમતી વસ્તુ મારી જોડે હશે અને આપણે બે રેસ લગાવીશું. આ ગેમ તો મેં જોઈ છે ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ 3 માં. આ ગેમ હોય છે કે હીરો અને વિલન રેસ લગાવે અને જે જીતે હીરોને નહીં. હા એવું જ કંઈ, પણ એમાં એક ટ્વિસ્ટ છે. કયો ટ્વિસ્ટ? ટ્વિસ્ટ એ છે કે તારે મારાથી 1 મિનિટ લેટ ભાગવાનું છે. ઓકે ચાલ રેડી. પણ આ હું શ્રેયા માટે લાવ્યો હતો, હવે હું જીતીશ ને તારે જેને આપીશ. પણ એક પ્રોમિસ કર. શું? જે હારે ને એ શ્રેયાની લાઈફમાંથી જતો રહેશે. બોલ. હા ચલ. લે 2 મિનિટ. શ્યા તું ઘરે જા, આપણે પછી મળીએ, હું આને જુલીશ. ચલ બાય. ઓકે બાય, હું જાઉં છું. ચાલુ કરીએ? ચલ ચાલુ કરીએ. આઈ જા. Go! Go!
अब मारी। Get you.